हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। તો આ ફાઇબરથી ભરપૂર ઢોકળા બનાવવા માટે અહીંયા મેં 1 કપ મગની મોગર દાળ 2 થી 3 કલાક પહેલાં પલાળીને રાખેલી છે। અને તમે જુઓ કે હાથેથી કટ કરતાં મગની દાળનો દાણો એકદમ સરસ કટ થઈ જાય છે। દાળ એકદમ સરસ પ્રોપર પલળેલી હશે ને તો જ ઢોકળા એકદમ પરફેક્ટ બનશે। દાળની સાથે મેં એક નાનો ટુકડો દૂધીનો પણ લીધો છે। તો દૂધીની છાલ ઉતારી અને આપણે નાના ટુકડા કરી લેશું। તો દૂધી મેં અહીંયા મોટા ટુકડામાં સમારી લીધી છે। દાળનું પાણી એક વખત કાઢી અને બીજા પાણીથી ધોઈને પછી દાળ ઉપયોગમાં લેવાની। તો અહીંયા મેં એક પાણી કાઢી લીધું છે અને બીજું પાણી ઉમેરેલું છે, કારણ કે દાળ પલાળેલી હોય એટલે દાળના પાણીમાં થોડી સ્મેલ આવી જતી હોય છે, એટલે પાણી કાઢી અને પછી જ ઉપયોગમાં લેવાની। અહીંયા એક મિક્સર જાર લીધેલ છે, તો મિક્સર જારમાં દાળ ઉમેરી દઈશું। આ રીતે કોઈ કાણાવાળા ચમચાથી આપણે દાળ લેશું એટલે દાળમાં રહેલું એક્સ્ટ્રા પાણી નીકળી જશે। તો બધી જ દાળ મિક્સર જારમાં લઈ લીધી છે। તો દાળની સાથે દૂધીના ટુકડા પણ ઉમેરી દઈશું, સાથે 2 તીખા લીલા મરચાંના ટુકડા અને થોડા આદુના પીસ પણ ટુકડા પણ ઉમેરી દઈશું। અડધો કપ દહીં ઉમેરશું, 1 કપ રવો ઉમેરશું, સાથે 1 કપ જેટલું પાણી ઉમેરી અને બધું એકદમ સરસ પીસી લેશું। તો અહીંયા ઢોકળાનું બેટર પીસી અને તૈયાર છે। એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। હવે આપણે આ બેટર સાથે થોડા રવાનો ઉપયોગ કરેલો છે, તો રવાને ફૂલવા માટેનો સમય આપવો જોશે। તો 5 થી 7 મિનિટ આપણે બેટર ઢાંકીને રાખી દઈશું। આપણું બેટર રેસ્ટ કરે ત્યાં સુધીમાં ઢોકળા સાથે ખાવા માટેની સ્પેશિયલ ચટણી તૈયાર કરી લઈએ। તો ચટણી માટે એક નાના મિક્સર જાર લીધેલો છે। અત્યારે કાચી કેરીની સિઝન છે, તો આપણે ઢોકળા સાથે ખાવા માટેની કાચી કેરીની ચટણી બનાવશું। તો જેના માટે 2 ચીરું જેટલી મેં કાચી કેરીના ટુકડા લીધેલા છે, સાથે કોથમરી, 4 લીલા મરચાં અને થોડા આદુના ટુકડા લીધેલા છે। તો બધું જ મિક્સર જારમાં ઉમેરી દઈશું। મરચાંના આ રીતે 2 ભાગ કરીને ઉમેરશું, જેથી ઝડપથી પીસાઈ જાય। સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, થોડું જીરું ઉમેરશું અને ગોળ ઉમેરશું। ગોળની જગ્યાએ તમે ખાંડ ઉમેરી શકો છો, પણ કેરી અને ગોળનું કોમ્બિનેશન બહુ સરસ લાગે છે, એટલે હું અત્યારે ગોળ ઉમેરી રહી છું। અને સાથે 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને ચટણી પીસી લેશું। અહીં આપણી મસ્ત મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે અને ચટણીનો કલર તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ગ્રીન આવેલો છે। તૈયાર કરેલી ચટણી એક બાઉલમાં લઈ લેશું। આ રીતે ચટણી બનાવી અને તમે 4 થી 5 દિવસ ફ્રીજમાં સ્ટોર કરી શકો છો। આ ચટણી બિલકુલ ખરાબ નથી થતી। આ ચટણી તમે ભજીયા કે પકોડા સાથે બનાવીને ખાઓ, ચાટ સાથે પણ આ ચટણી બહુ સરસ લાગે છે। ચટણી સાઈડ પર રાખી દઈશું અને હવે આપણું બેટર ચેક કરી લઈએ। અહીંયા થોડી વાર પછી બેટર ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે રવો થોડો ફૂલી ગયો છે અને બેટર થોડું ઘટ થઈ ગયું છે। તો હવે બેટર સાથે મસાલા કરી લેશું। મસાલામાં અડધી ચમચી હળદર ઉમેરશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું। હળદર અને મીઠું બેટર સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું। અહીં હળદર મીઠું બેટર સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરશું, જેથી ઢોકળા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહે। આ બધી પ્રોસેસ કરીએ ત્યારે ઢોકળા જેમાં સ્ટીમ કરવા હોય એમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું। હવે આપણે કુકિંગ સોડા ઉમેરશું। કુકિંગ સોડા ઉપર થોડું લીંબુ ઉમેરી દઈશું। લીંબુનો રસ ઉમેરવાથી કુકિંગ સોડા ઝડપથી એક્ટિવેટ થશે। એક જ ડાયરેક્શનમાં આ રીતે કુકિંગ સોડા બેટર સાથે એકદમ સરસ મિક્સ કરી લેવાના। અહીંયા તમે જુઓ કે કુકિંગ સોડા મિક્સ થતાં બેટર એકદમ સરસ ફૂલી ગયું છે। તો અત્યારે ઢોકળા આપણે થાળીમાં સ્ટીમ કરશું। તો અહીંયા મેં એક થાળી લીધેલી છે, તો થાળીમાં થોડું તેલ નાખી અને થાળી એકદમ સરસ ગ્રીસ કરી લેશું। તૈયાર કરેલું બેટર આપણે થાળીમાં ઉમેરી દઈશું। હવે તરત જ થાળી સ્ટીમ કરવા મૂકી દઈશું।
અહીંયા સ્ટીમરમાં પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો કડાઈમાં એક લીંબુનું છોતરું ઉમેરી દેશું, જેથી કડાઈમાં ક્ષાર ના જામે અને તરત જ આપણે તૈયાર કરેલી પ્લેટ છે સ્ટીમ કરવા મૂકી દેશું. ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરશું અને થોડું લાલ મરચું પણ છાંટી દેશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું અને કડાઈ એકદમ સરસ કવર થાય એવડું મોટું વાસણ ઢાંકી દેવાનું, જેથી વરાળ બહાર ના નીકળે અને ઢોકળા ઝડપથી સ્ટીમ થાય. અહીંયા ઢોકળા સ્ટીમ કરવા મૂક્યાને 10 મિનિટ જેવું થઈ ગયું છે. ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સરસ ફૂલી ગયા છે. પછી ચપ્પુ નાખીને ચેક કરીએ. અહીંયા તમે જુઓ કે ચપ્પુ એકદમ સરસ ક્લીન બહાર આવે છે, મીન્સ કે આપણા ઢોકળા સરસ બફાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ઢોકળાની થાળી બહાર કાઢી લેશું. ઢોકળા ઉપર થોડું તેલ લગાવી દઈશું એટલે એકદમ સરસ શાઇનિંગ આવી જાય અને ઠંડા થયા પછી પણ એકદમ સરસ સોફ્ટ રહે. હવે કટ લગાવી દઈશું. સાઈઝ પણ આ રીતના કટ કરી લેશું, જેથી ઢોકળા ઝડપથી અનમોલ્ડ થઈ જાય. અહીંયા આપણા ઢોકળા એકદમ સરસ પોચા અને જાળીદાર તૈયાર થયેલા છે. તમે નીચે જોઈ શકો છો કેવી જાળી તૈયાર થયેલી છે. તો તૈયાર છે પ્રોટીન ફાઈબરથી ભરપૂર મગદાળના એકદમ નવા ઢોકળા અને સાથે જ વિટામિન સીથી ભરપૂર એવી આપણી કાચી કેરીની ઇન્સ્ટન્ટ ચટણી. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ પરફેક્ટ માપ સાથે બનેલા નવા ઢોકળાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.